जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आजनो आपणो विषय छे अंग्रेजी। अंग्रेजीनी बुकमां पेज नंबर 21 पर आपणे जोईए शुं करवानुं छे। तो आल्फाबेट बोलो अने लखो। तो विद्यार्थी आ शुं छे? आल्फाबेट एटले ABCD नो अक्षर Q फॉर क्वीन। ए उपरनी डबल लाइन में ज आवे छे। Q फॉर क्वीन, क्वीन एटले राणी। त्यारबाद Q फॉर क्वील, क्वील एटले पीछू। तो विद्यार्थी मित्रों अहींया शुं आपेलुं छे? Q फॉर क्वील। एने शुं करवानुं? ए केवो आपेलो छे? तो के टपकावाळो। एने शुं करवानुं छे? तो के घूंटवानुं छे। पेन्सिलनी मददथी टपका पूर्ण करवाना छे। तो विद्यार्थी मित्रों आ केपिटल अल्फाबेट से एटले ए उपरनी बे लाइन में ज आवशे। तो विद्यार्थी मित्रों आपणे एने पेन्सिलनी मददथी बोलता जईशुं अने कूटता जईशुं। Q फॉर क्वील, क्वील एटले पीछू। ने Q फॉर क्वीन, क्वीन एटले राणी। एवी रीते बंने बोलाय छे। तमने जे योग्य लागे ते बोलवानुं। Q फॉर क्वील, क्वील एटले पीछू ने Q फॉर क्वीन, क्वीन एटले राणी। विद्यार्थी मित्रों बोली बोलीने लखवाना छे। धीमे धीमे पेन्सिल चलाववानी छे टपका उपर, जेथी करीने व्यवस्थित घूंटाय अने बोलतुं जवानुं छे अने कूटतुं जवानुं छे। Q फॉर क्वील, Q फॉर क्वील। આવી જ રીતે તમારે ધીમે ધીમે વ્યવસ્થિત પેન્સિલ ચલાવી અને ઘૂંટવાનું છે। Q ફોર ક્વીલ, Q ફોર ક્વીલ, ક્વીન એટલે રાણી અને Q ફોર ક્વીલ, ક્વીલ એટલે પીછું। Q ફોર ક્વીન, ક્વીન એટલે રાણી। Q ફોર ક્વીલ, ક્વીલ એટલે પીછું। विद्यार्थी मित्रों केपिटल अल्फाबेट हमेशा उपरनी बे लाइन में ज लखवाना होय छे, नीचेनी लाइन में लखवाना आवता नथी। ए खास ध्यान राखवुं। Q फॉर क्वीन, क्वीन एटले राणी अने Q फॉर क्वील, क्वील एटले पीछू। हवे विद्यार्थी मित्रों आपणे Q फॉर क्वीन घूंटाई गया छे। हवे Q फॉर क्वीन छे एमां रंग पूरवानो छे। केवो रंग पूरवानो छे? तो पिंक कलर, पिंक कलर पूरवानो छे एटले के गुलाबी रंग। तो आ काळी लाइन एटले के ब्लेक बोर्डरनी बहार न जाय तेवी रीते व्यवस्थित धीमे धीमे रंग पूरवानो छे। जोयुं ने विद्यार्थी मित्रों Q फॉर क्वीन में रंग एटले के कलर पूराई गयो छे। केवो पूर्यो छे? पिंक, ब्लेक बोर्डरनी बहार न जाय ते रीते खास ध्यान राखवुं। हवे विद्यार्थी मित्रों अहीं आपणे रंग
અને પેજ નંબર 21 પૂર્ણ કર્યું છે. હવે આપણે જોઈએ પેજ નંબર 22 પર. તો પેજ નંબર 22 પર શું કરવાનું છે? તો આલ્ફાબેટ બોલો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો આલ્ફાબેટ છે. શું છે? આર. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. સસલાને અંગ્રેજીમાં શું કહેવાય છે? રેબિટ. ત્યાર પછી શું છે? આર ફોર રોજ. રોજ એટલે ગુલાબ. ગુલાબને અંગ્રેજીમાં શું કહેવાય છે? રોજ. રોજને ગુજરાતીમાં શું કહેવાય? ગુલાબ. એવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આપેલું છે? આર ફોર રેબિટ. કેવો આપેલો છે? તો કે ટપકાવાળો. એને શું કરવાનું છે? આપણે પેન્સિલની મદદથી ટપકા પૂર્ણ કરવાના છે, એટલે કે ગૂંટવાનું છે. બોલતા જઈશું અને ગૂંટતા જઈશું. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. આર ફોર રોજ. રોજ એટલે ગુલાબ. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. આર ફોર રોજ. રોજ એટલે ગુલાબ. તમારે પણ વિદ્યાર્થી મિત્રો એવી રીતે બોલી બોલીને જ ગૂંટવાનું છે. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. આર ફોર રોજ. રોજ એટલે ગુલાબ. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. વિદ્યાર્થી મિત્રો સસલાને જોયું છે ને તમે? કેવું હોય? તેનો રંગ સફેદ હોય. એ જંગલમાં રહે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આર ફોર રેબિટ ઘૂંટાઈ ગયું છે. તો હવે અહીંયા આર ફોર રેબિટ આપેલું છે અને શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તો કેવો પૂરવાનો છે? તો કે કેસરી, એટલે કે ઓરેન્જ. ઓરેન્જ રંગ પૂરી, કલર પૂરી આ બ્લેક બોર્ડરની એટલે કે કાળી લાઈનની બહાર ન જાય તેવી રીતે વ્યવસ્થિત ધીમે ધીમે પૂરવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો જેવી રીતે હું રંગ પૂરું છું એવી જ રીતે તમારે ધીમે ધીમે વ્યવસ્થિત રંગ પૂરવાનો છે. જોયું ને વિદ્યાર્થી મિત્રો કેવો મજાનો રંગ પૂરાણો છે. હવે આપણે આ આર ફોર રેબિટમાં રંગ પૂરી અને પૂર્ણ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો
આવી જ રીતે તમારે પણ રંગ પૂરતા શીખવાનું છે, વ્યવસ્થિત ધીમે ધીમે. બ્લેક બોર્ડર એટલે કે કાળી લાઈનની બહાર ન જાય એ રીતે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શું શીખ્યા છીએ? Q ફોર ક્વીન અને R ફોર રેબિટ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ તમારી અંગ્રેજીની બુકમાં પેજ નંબર 21 અને 22 પર Q ફોર ક્વીન અને R ફોર રેબિટ ઘૂંટવાના છે અને રંગ પણ પૂરવાનો છે. સૌને જય શ્રી કૃષ્ણ.